129 જસવંતભાઈ મણીલાલ હાજી ट्रॉफी नंबर 3 ઈશ્વરભાઈ ઉમેશભાઈ तो मैं ये जे बेटा થોડા ભાઈ या આરએન લખેલું છે પેલા પૂછો તો આરએન કેમ નથી આવતું નંબર 1 ના વકીલ આવવા માટે બાકી છે ને हाजी નંબર મણીલાલ ओगड़ी ऊंची करो तुम જસવંતભાઈ જસવંતભાઈ કોણ છે બંનેમાંથી क्या आगे चाहिए इसे पूछो ये भी मजा જસવંતભાઈ કોણ તમે છો ને તમને વકીલ માટે તમારા વકીલ કોણ છે બેસો બેસો हाजी 52 કદાચ રમણભાઈ વસ્ત્રાભાઈ આરએનપી મંગાવી દો કેમ એવું એવું ના ચાલે ને કેટલા બાકી રહે છે બંને છે પક્ષકાર ફરિયાદી પણ આવે હા ક્યારે આપશો બીજે કેટલો ટાઈમ થયો 14/8 कॉम्प्लेक्स 14 22 ઠાકોર મેઘજી તખાજી જે આરોપી આવેલા છે મેરુજી વિપુલજી રઘુજી લીલાબેન સંગીતા 31/7 તારીખ રાખો છો 31 124/22 સરવારા મધુકાંતાબેન પ્રવીણભાઈ સરવારા મધુકાંતાબેન પ્રવીણભાઈ મારા વકીલ ક્યાં છે વકીલ વકીલ બેસો 168/22 શેખ અમીન અલી અયુબ અલી તૈયાર અમીન અલી અયુબ અલી अध्यक्ष समारोह અમીન અલી समाधान थी साहब थोड़ी रकम बाकी है पण આજે નથી આવી આપ ચલી 14/8 14 220/23 ચૌધરી કેતનભાઈ મણીલાલ એમાં તો આરોપીનો માફી સૂચવાનો ઉધર ક્યારનું છે મને પૈસા ભરવાનું ભરે છે બેસો 246/23 પટેલ મહેન્દ્ર કુમાર શિવાભાઈ પટેલ મહેન્દ્ર કુમાર શિવાભાઈ બાકી રહે 10/54/23 વકીલ શ્રી કેઆર કપવાલા વકીલ કેઆર કપવાલા ચલો આગળ 10/56/23 વકીલ શ્રી એચઆર પઠાણ
મુકેશ કુમાર બાબુલાલ પટેલ એમાં બપોર પછી આવવાનું છે, સેકન્ડ સિટિંગમાં આવવાના છે સર. સર કરવાનું છે. પ્રમુખ છે તમારા? હા, એટલે સાહેબ સેકન્ડ સિટિંગમાં આવવાના છે. એટલે એ જાતે અપિયર હા, થઈને જાતે જાતે. જાતે આર્ગ્યુ કરશે અને આર્ગ્યુ કરી દેવાના છે કે એમને જવાબ આપે. ખાલી કે સેકન્ડ સિટિંગમાં રાખજો સાહેબ એવું કહ્યું છે. તો પછી આમને હાજર ના મારે બેસાડી રાખવાનું ના હોય ને એટલામાં મેન્શન કરી આપજો. 3 વાગે રાખો. 10:23 વકીલ શ્રી પીડી ઠાકોર કે પીડી ઠાકોર નથી. 54 ને 1068 સાહેબ એક જ ગુનાની છે. હા, પણ છે નહીં. હા, એ આવે એટલે એફિડેવિટ આવી ગયું છે. થોડીક વાર રાહ જોઈએ ને આ તારીખ નાખી દઉં. 10:23 વકીલ શ્રી જેબી ચાવડા પીડી પટેલ કે ચાવડા આમાં બી એડવોકેટ નથી ને. થોડી વાર બાકી રાખ. 10:84 શ્રી કેઆર દ્વિવેદી પટેલ કેતન કુમાર નાનજીભાઈ પટેલ કેતન કુમાર નાનજીભાઈ એ આવી ગયા છે સર, મને મળ્યા હતા એટલે એમને દિવસે નો ઓબ્જેક્શન એ લખ્યું છે ને કેતનભાઈ નાનજીભાઈ બસ તો કરી દઉં છું ઓર્ડર. ઓર્ડર કરી દઉં. ડિવિઝન 7/18 વકીલ શ્રી એકે ઓઝા શ્રી એમ ઠક્કર વકીલ શ્રી એકે ઓઝા વકીલ શ્રી એમ ઠક્કર બાકી રાખ. કામ મારી પાસે છે. એવું છે? બાકી રાખો જોઈ લો. સેશન 113/18 ઠાકોર અરજીસિંહ અભયસિંહ ઠાકોર અરજીસિંહ અભયસિંહ પેલા કરીને નાખ્યું છે. એક પૂરતો હાઈકોર્ટ કેસ હોય છે. અરજીસિંહ અભયસિંહ ભારતસિંહ રાજપાલસિંહ યશપાલસિંહ કરણસિંહ 25/9 25/9 33/19 ભારત દિનેશ કુમાર ગુણવંતા આવી સ્ટેજ આરોપીનું એક્ઝમ્પશન હશે 25/9 સેશન 136/19 અનિલભાઈ રસુલભાઈ કલાલ ફ્રોમ કેનર અનિલભાઈ રસુલભાઈ કલાલ મલેક અરબાદભાઈ સલેમભાઈ સાક્ષી મલેક અરબાદભાઈ સલીમભાઈ પંચ છે કે સાક્ષી છે? વિટનેસ છે? શું કરવાનું છે? પીડી પ્રોજેક્ટ તો રિપોર્ટ આપી દો ને સમયસર. વીસ 9
जी सर। सेशन 33-20 તમારી કોટાભાઈ વિહાભાઈ 3 જણ તમારી કોટાભાઈ વિહાભાઈ એનું ક્રોસ છે ને સાહેબ આરતી નંબર 3 નો રિપોર્ટ છે અને નંબર 1 બે છે બસ કમ્પ્લેન્ટ 33-20 કોટાભાઈ વિહાભાઈ મોતીભાઈ વિહાભાઈ એમાં સાક્ષી ચૌધરી જીતુભાઈ કૈલાસભાઈ ચૌહાણ જીતુભાઈ કૈલાસ ચૌહાણ જીતુભાઈ ચૌધરી માં આવી ગયા રાવણ ભાવનાબેન ધંધીકા રાવણ ભાવનાબેન ધંધીકા અને ક્રોસ 25-22 રાવણ રમણલાલ નાનાલાલ 4 જણ રાવણ રમણલાલ નાનાલાલ એમાં સાક્ષી રબારી મોતીભાઈ વિહાભાઈ આરોપી છે સાક્ષી રમણલાલ નાનાલાલ ગિરીશકુમાર કેતનકુમાર બળદેવભાઈ નંબર 1 નથી એક નંબર મારા મોત્ર નંબર છે બેસો હાજી બેસાડો સેશન 53-21 કાર્યા દીપક કુમાર શાંતિલાલ 4 જણ કાર્યા દીપક કુમાર શાંતિલાલ લાસ્ટ ટાઈમ પેલું વાવાઝોડાના લીધે બંધ હતું ને, એના પહેલા હું એફિએટ થયો પણ એને એક્સિડન્ટ થયેલું ને હાજર નતો એટલે એને બોલાવવાનું તો હતું પણ વાવાઝોડાના લીધે નતું એટલે વોરંટ ચાલુ તો આજે આજે તો આયેલા છે. દીપક કુમાર શાંતિલાલ સાગરભાઈ સુરેશભાઈ મગનભાઈ ગોપાલભાઈ હિતેશ કુમાર લવજીભાઈ એને કસ્ટડીમાં લઈ લો પણ કોઈ સાક્ષી બોલાવેલા છે? થોડી વાર બેસો બીજા આરોપીઓને જવા દો તારીખ પછી જોઈ લેજો સેશન 70-21 ઠાકોર ભીખીબેન બાબુજી 3 જણ હાજર બધા ઠાકોર ભીખીબેન બાબુજી આયુષી એમ રોજ આયુષી આરકે પાઠક એમનો રિપોર્ટ તમે યુ આર મિસ્ટર રોઝ is it good on your part that court has to issue non-bailable warrant against you? તમે એકલા જ કામ કરો છો બીજા બધા નવરા બેસે છે તમને જરા પણ આ શરમજનક નથી લાગતું કે તમારું વોરંટ કાઢવું પડે આ એક આરોપીને બેસાડો એવી રીતે તમને બેસાડી દેવામાં આવે એમને એમ તો વોરંટ નીકળ્યું નહીં હોય NBW વોરંટ નીકળે તમારી સામે અને તમે મહેસાણામાં છો અને વોરંટ કાઢવું પડે that was not the only date એ છેલ્લી તારીખ નહીં હોય જ્યારે વોરંટ નીકળ્યું છે કે એક જ મુદતમાં તમે આવ્યા નહીં તમારું વોરંટ નીકળી ગયું 3 મહિનાથી કામ ફક્ત તમારા સ્ટેજ પર છે એટલામાં તો જજમેન્ટ આવી ગયું હોય વેરી શેમફુલ ઓન યોર પાર્ટ બેસો સેશન 71 ઠાકોર પવનજી ગોવિંદજી 7 જણ ઠાકોર પવનજી ગોવિંદજી
આપેલા આરોગ્યની તપાસ કરીએ. પાવનજી ગોવિંદજી કલાજી ગોવિંદજી જુનાગઢમાં તો ભારે. વેલિડ રહ્યું. દસ 8 108-21 પરમાર ભાવેશ કુમાર અમૃતલાલ પરમાર ભાવેશ કુમાર અમૃતલાલ મકબૂલ ખાન બિસ્મિલ્લાહ ખાન પીએસઓ મકબૂલ ખાન બિસ્મિલ્લાહ ખાન પીએસઆઈ શ્રી યુએ ત્રિવેદી પીએસઆઈ શ્રી યુએ ત્રિવેદી મજી બોલો. પીએસઆઈ શ્રી એમએ આદરેજીયા એ કાયલા છે. છે એક આયુ છે. બેસો એક આયુ છે. એકસો 71-21 ઠાકોર આકાશજી ભવાનજી ત્રણ ઠાકોર આકાશજી ભવાનજી આયુષની અંતિમ પરમાર એમનો રિપોર્ટ આયુષની અંતિમ પરમાર બીજી પટેલ પ્રોહિબિશન ના ગુનામાં રોકાયેલા છે તપાસમાં, એટલે સેશન કોર્ટમાં નથી આવી શકતા તમારા આયુ. મોઢેરા છે એવું નથી કહેતા, મોઢેરા પ્રોહિબિશન ના તપાસમાં રોકાયેલા છે એટલે જોઈ લો, જો કદાચ તપાસમાં બહાર ના ગયા હોય તો કોર્ટમાં આવી શકે. સેશન 15-22 દિગ્નેશગીરી અરવિંદગીરી ત્રણ જણ નંબર તમે ફટાફટ અને તારીખ માંગી છે. દિગ્નેશગીરી અરવિંદગીરી ભરતગીરી ઈશ્વરગીરી સાક્ષી શૈલેશગીરી મફાગીરી શૈલેશગીરી મફાગીરી આર્થિકગીરી જીવનગીરી આર્થિકગીરી સાક્ષી છે કે પંચો છે? પ્રહલાદની percentage પ્રમાણે 183 ત્રણ જણાને બોલાયેલા છે. બાવીસ 9 22/9 તારીખ કહી દો એમને બેસવાની. પ્રહલાદભાઈ 22/9 સેશન 73-22 એક નંબર એટીપી ચહેરાજી અંદાજી ઠાકોર ચહેરાજી અંદાજી ઠાકોર મેટર આર્ગ્યુમેન્ટ છે પણ કારણ કે આમાં શું હતું, ત્યાં એક સ્વીટનેસ તપાસ હતા, ત્યાંના એટલે સમર્થન કરતા હતા પણ આ છે ને ત્યાં હાજર લગભગ એ આરોપી છે. એટલે એ આરોપી છે બીજા કેસના. જયેશભાઈ સંજયભાઈ રાવળ 31-23 ક્રોસ છે. તો જયેશ
તો એને તો તપાસ્યા હશે આરોપીને તો. તેવી છે ને. એમાં જયેશભાઈ જુઓ તો આમનું આ 73 આ મારું આ ચાલુ કરી પડશે screen. આપણે જયેશભાઈ ખરા આરોપી. આરોપી છે પણ એમના કેસમાં સાક્ષી હશે અને મને તો એવું છે કે તમે તપાસ્યા છે ત્રણે હવે તો કેવી રીતે તમને રીઓપન થાય બોલાવો તમારે તો કઈ એમએસસી બી થોડું છે કે મેન્યુઅલ પીસ ઓફ લેજિસ્લેશન કરીને ખોલી કે આમ શું છે, ત્યાંના જે સ્થાનિક કેટલા વાગે આવ્યા? એ લોકો તો ત્યાંના આરોપી ત્યાંના હતા. પછી કે રાજકોટ પદ્ધતિ આવ્યા. ક્રોસ ફરિયાદ આવી ને એમાં પછી આ જય સંજયભાઈ અરજી કરે છે એસકે ચાવડાનું એન્ડોર્સમેન્ટ જોઈએ એની ઉપર. સીઆરપીસી નું પ્રોવિઝન લખો કયા આધારે રીઓપન તમારી ક્લોઝિંગ પછી થાય. કસ્ટડી નથી એનો વાંધો નથી સાહેબ. તો આપી દો વાંધો નથી. તમને વાંધો નથી એસકે ચાવડાને પૂછી લો. તમે સીધું ના વાંધો ના લખો એસકે ચાવડાને પૂછી લો. આરોપીને જવા દો તારીખ 14 દિવસની નાખી દે સામે આ અરજી છે એટલે. સેશન 31-23 ગાવા જયેશભાઈ સંજયભાઈ 73-22 આઈઓસી બીએમ પટેલ આઈઓસી બીએમ પટેલ જયેશભાઈ સંજયભાઈ હિરેનજી દશરથજી વિશાલજી દશરથ આઈયુ નો રિપોર્ટ છે શું છે ઓકર પડવાનું કોણ છે? આયુ આઈઓસી બીએમ પટેલ આઈઓસી બીએમ પટેલ મહેસાણા સાઈડ ડિવિઝન જ છે એટલે બધા. એ તો ના ઈડર થી કે ક્યાંક થી આવતા હોય છે એ જ છે ને હા બદલી જ થઈ છે. બહાર થી આવતા હોય છે 2-3 કેસ તલોદ હા સાબરકાંઠા તલોદ થી આવે. ખુલાસો પૂછો 10-8 રાખો આમાં બી. જી સાહેબ 10 મિલિયન નથી બરાબર 14 રજાઓ છે. 14 રજા ના આપણે ચાલુ છે રાખીશ. આપણે ચાલુ છે વર્કિંગ એ રજા હાઈકોર્ટ માં છે આપણે નથી. આપણે વચ્ચે એક દિવસ છે આવવાનું અને બીજી પટેલ નથી એટલે તમારે રોકાવું પડે. હા બિલકુલ સાહેબ છે જ. 14 રાખું છું. સેશન 98-23 ઠાકોર નેનાજી સદાજી ઠાકોર નેનાજી સદાજી બાવીસ 9 તારીખ આપી દીધી. ઇલેક્ટ્રિક ચેર 22 શું endorsement? બધા પુરાવા થઈ ગયા છે અને દલીલો પર ચાલુ બીજી તો પાછી વાંધો સુનાવણી માટે રાખું છું 7-8. નાગજીભાઈ જગસીભાઈ છે
એમને કેમ વારે ઘડી બહાર જવાનું જવાનું કોઈને આપણા કોન્સ્ટેબલ હોય ને એમને કહી દો. નાગજીભાઈ જક્ષીભાઈ. નાગજીભાઈ જક્ષીભાઈ. ચૌદ આઠ ઓર્ડર માટે 14. ઇલેક્ટ્રિક 522. अनीस अहमद फकीर अहमद. अनीस मोहम्मद फकीर अहमद. સાક્ષી પતિ જાય પછી સાંભળી લો બેસો. હા. इलेक्ट्रिक 1122. ठाकुर नवुजी लक्ष्मण जी. ठाकुर नवुजी लक्ष्मण जी. સાક્ષી પતે પછી સાંભળી લો. હા આમ જોઈ લો પછી દરેક. इलेक्ट्रिक 123. धीरूभाई शंकर भाई चौधरी. धीरूभाई शंकर भाई चौधरी. अच्छा. બેસો. સાક્ષી કઈ લેવા છે પેલા બેલમાં એડવોકેટ નહોતા ને પોકાર કરી જોવાનો હોય તો આઈઓ ને ફ્રી કરી દેવાય બેલના. It's difficult because I cannot understand Gujarati. I cannot understand Gujarati. I don't know Gujarati. ગુજરાતી સમજતા નથી. I understand Gujarati. This was. My lord, the reply has been filed by the police as well as the informant also. I have got the copy, my lord. It is on. My lord, the reply affidavit has been filed by the informant as well as by the police, my lords. If my lord see the contents of the FIR and the para 2 of the affidavit, my lords, there is a material contradictions because in contents of the FIR, which is based on the societal notes, my lords, the money was given for educational institute for the purpose of educational institutes, my lords. But in reply to that, lords, now the affidavit which has been filed by the informant, para 2 of the affidavit, if my lord may read it. Affidavit of yours. Informant. Now this is the affidavit which has been filed in reply. State has also filed The an state has affidavit. also filed, my lord. So I am firstly relying upon this reading. Informant's affidavit. Okay. Para 2 of this affidavit, my lord. I state and submit that my brother Kirit Kumar Patel was cheated and defrauded of a huge sum of money to the tune of rupees 2.5 crores by the accused persons in criminal conspiracy with each other
under the pretext of getting my brother a ticket from the BJP party for the Vidhan Sabha elections. This version is completely against to the suicidal notes, my lords. If my lord, and the same person is also of the police affidavits, they are also saying the same thing. That is contrary to the contents of the FIR, because it is mentioned that this money was given for the purpose of educational institutes. And it is yet to be verified whether this money was given from which accounts, to whom this. It is a matter of investigation. My lord, the prima facie, it is a material contradiction, because that is a suicidal notes and this is the affidavit of the police as well as the affidavit of the informant, my lord. I think this has come first time on record, my lord. My lord has decided to bail application, but there is no such content, no such affidavit ever mentioned those affidavit, my lord. This is coming first time. How can you say when you don't know the Gujarati language? It is shown by the IO at the first point of I'm time. saying because It was said by because- the IO when the court has decided previous bail application, the same yes, my lord, but contention. I am having the copy of the order, my lord. I have gone through. There is no such averments that this money was given for such and such purpose, my lord. It is, my lord, have it also. Which copy? It's a copy of the previous order passed by my lord. The order passed by my lord on 18th of July 2023. My lord, in this, there is a, if my lord see, there are 5 of the order. While opposing the bail application, learned TP has contended that strength of the affidavit of investigating officer White, Exhibit 7, that the applicant accused has played active role in commission of the offence. As per affidavit, the applicant accused has committed with fraud with the deceased of rupees 2 crore 40 lakhs 50,000 and subsequently returned 68 lakhs and not reimbursed the remaining amount, and instead of deceased committed suicide. During investigation, suicide note written by deceased has been recorded. Further, it is submitted in affidavit that deceased filed case against the accused, namely Nilesh Dolat Kumar Trivedi, before additional civil judge Mahesana for dishonoring of check, and further submitted that lookout notice has been issued against the accused person except Nilesh Trivedi. My lord, this affidavit says that Nilesh Trivedi returned 68 lakhs, my lords. My lord, it is very relevant here that without registration of any FIR, the person has returned 68 lakhs. It's not a short amount, my lord. We can say that 20,000, 50,000, 68 lakhs has been returned without any registration of FIR. And second, my lords, there is no lookout notice. And matter with regard to check bounce, if my lord, section 138 case has been filed, it is pending, there should be some other section with regard to cheating and fraud, my lords. If it is not there, then it's only transaction lane and then. Some amount was given, some amount was returned. My lord, there was no FIR till then. No, my lords. It means that this was only transactions, my lords. Otherwise, this amount would not have been registered without registration or compelling circumstances, my lords. I'm saying that without any compelling circumstances, this 68 lakhs was returned by the applicants. Secondly, my lords, if case of 138 is there, some checks were given, checks have been dishonored, they are, my lord, to remedy, they can proceed under section 138 FNI Act. As second, they can file suit for recovery, my lord. That is legal remedy, my lords. And if, my lord, see the case in totality, my lord, then, my lord, the question has been raised by the informant himself upon the suicidal notes.
because they are saying that this money was given for this purpose. How did they come to know? Because deceased says this money was given for the institutional, for the educational institutional purpose. Now the new person is there, my lord. The person is no more. He has gone, my lord. How did they come to know that this money was given for purpose of the election? It means that that paper, that judicial suicidal notes, my lord, there is a question mark, my lord, unless it is affirmed by the forensic laboratory, my lord. Secondly, my lord, I am coming to the contents of the FIR. My lord, this suicide has not been committed at the natural place, because as per contents of the FIR, this suicide has been committed in the room of the informant. He slept for the night in his room. In the morning, he came and he committed suicide in the room of the informant, my lord. Second thing, my lord, informant got information by some worker of the institute that he has committed suicide, my lords. No intimation was given to the police. They must have apprised to the police that such incident had happened, because everybody nowadays, my lord, everyone is having cell phone. If some incident happened, my lord, he must have apprised to the court, to the police, that this incident happened, my lord. He came to at the place of occurrence, my lord. Then he went to, firstly, he went to his room, not in his room. However, as per contents of the FIR, it was apprised that he has committed suicide in your room. Thereafter, what happened? They take down the body from the ceiling fan. My lord, this is not permissible. If person is no more, then they must have informed to the police, and they also conducted search. They got the letter. My lord, this is not the work of the informant. My lord, it's the work of the police. They must have apprised to the police. It was a matter of investigation. And if, my lord, complainant is saying there is a cheating and fraud, my lords, no FIR is there. Only section 138 means the check has been bounced. There was some liability, and for which notice was issued. 138 case was filed. I'm not aware, because I have not received whether this case is pending, but what I see, my lord, that reply of the police says that the case is pending. The case is pending, remedy is there, my lords. And especially the person who is having political background, social background, Lord, can give 2.5 crore rupees, and in which some amount has been got back, my lord. So this may be a reason for commission of the suicide. There may be some multiple reasons, not only for, maybe multiple reasons, because he was not residing in his home, he was residing in institute, my lords, and he committed suicide in room of his brother. Then if, my lord, see entirety, my lord, this case and totality, my lords, there is no case for cheating and fraud, because this is again and again in contains FIR as well as in reply. This is saying he was cheated, he was fraud. There must be FIR. There should be FIR. If it is not there, it should be contents of the 138. Then, my lord, there was no such cheating and fraud. Otherwise, I would not have returned 68 lakhs without compelling circumstances. Then, my lord, there is no active role, because police has taken into the custody the cell phone of the deceased, my lords. It has been sent for forensic. So I have no communication. There should be some active role. If somebody has given me money, I am unable to return this money, and it is, my lord, there is a legal remedy. Secondly, my lords, case is not it's a heinous, just like a murder, rape, or dacoity, or my lord, the person, if their affidavit is considered as a
At this system, presume, my lord, money was given for some specific reason. It is also contradictory because deceased says something and informant police says something different, my lords. So at this stage, my lords, I am ready to cooperate investigation. I am ready to join investigation. My lord may impose any terms, condition, my lord, because I am resident of some other state, my lord. We are having same citizenship. This is not a ground that you are resident of Delhi or Madhya Pradesh, so you will not join the investigation. Because if I am protected by the court, my lord, definitely I join, I comply the terms and conditions, my lord. If my lord. My lord. Now, and there is no lookout notice against me. And my lord, kindly appreciate my conduct, my lord. Because the person, he himself returned 68 lakhs. This is admitted. So, my lord, I am seeking only protection of this honorable court. I'll join investigation. I'll cooperate the investigation because I think there is nothing on my part. And he has not committed suicide because of me. There may be some other reason, my lord, he is having political background for such a meager amount, 1.4. This is not a big amount for him. He is running institute. He has been a president of the political party, district president. And my lord, it has been mentioned like FI also. So this may not be a sole reason because I have not committed such an offense. Still, I am ready to, my lord, cooperate the investigations, my lord. And no, my lord, there are some medical reasons, my lord. I am suffering from multiple health problems, and these medical report at the last, my lords. Lord, some difficulty, Lord, because I think pagination is there, my lord. My lord, these medical documents pertain to prior to incidents, not after incident 9/6/2003. Multiple health issues, my lords. Endoscopic bariatric therapy done, and my blood sugar and cholesterol, health issues, my lords, everything, all documents pertain to before incidents, my lord. This is not all. I have developed these things, lords. Especially for these reasons, my lord. As far as I'm belong to some other state, my lord, I cooperate the investigation. Then, my lord, I am placing my reliance upon two judgments. My lord is already aware about all these judgments. It is not, I don't consider it fit to mention these because my lord is aware about in these sub judgments has been relied, my lord. The first judgment is Siddharam Sadlingappa, my lord. Well, no judgments, my lord. Should I, my lord is aware also. And my lord, the second case is Joginder Kumar versus State of UP. Should I give the, my lord? My lord, as far as law is concerned, in case of Siddharam Sadlingappa, everything has been, all other judgments have been considered and it has been. But this judgment is, my lord, in Joginder Kumar, my lords, para 9. Para 9, my lords. A realistic approach should be made in this direction. The law of arrest is one of balancing individual rights, liberties, and privileges. On one hand, the individual duties, obligations, and responsibilities. On the other, of the weighing, balancing of the rights, liberties, and privileges of the single individual and those of the individuals collectively. Of simply deciding what
wanted and what where to put the right weight and emphasis of deciding which come first, the criminal or society, the law violator or a law abider, or meeting and challenge which Mr. Justice so and so for rightly made within. There shall be the similar task of balancing individual rights and against the same principles which has been laid down in the Siddharam Satlingappa, balance between the societal interest as well as the individual liberty. My lord, in the para team, the protections of individual from operations and abuse by the police and other enforcing officer is indeed a major interest in free society, but so is the effective prosecution of crime and interest, which it time seems to be forgotten. Perfection is impossible, like other human institutions, criminal proceeding must be compromised. My lord, in para 12, the national, my lord, I think this paragraph has been as it is extracted in the Siddharam Satlingappa. The National Police Commission, in its third report referring to the quality of arrest of the police in the India, mentioned power of arrest as one of the chief sources of corruption in the police. The report suggests that by and large, nearly 60% of the arrests were either unnecessarily or unjustified, and that such unjustified police actions accounted for 43.2% of the expenditure of the jails, and said commission third report. My lord, there are some guidelines. These guidelines have been again, my lord, in Siddharam Satlingappa, my lord is fully aware, because my lord has mentioned in other two orders passed by my lord. My lord, last submissions, my lord. My lord, custody is irreversible, my lord. What Lord Denning says, my lord, because a person is taken into custody, he remain into custody, my lord, that time can't be returned, my lord. It is irreversible. If there are no compelling circumstances, or he is ready to join investigation, ready to cooperate the investigation, my lord, in view of the facts and circumstances, medical count, as well as his conduct, as he had without compelling circumstances, he returned 68 lakhs. So, and check has been issued, my lord. 2 checks are there which have been bounced, my lord. It means that if, my lord, these things are considered that some checks were given, then, my lord, money was not, there was some other reasons, my lord. There may be, or there may be some multiple reason. I may be protected meanwhile, my lords. I'm ready to join investigation. As and when I am directed, I'll appeal to the concerned police station, or wherever, my lord, I may be directed. Custody, my lord, custody should be last measures, my lord. My lord, my case is also different from other accused. As mentioned the reply, mentioned in the order, my lord, I have already given, my lord, the copy of the order to my lords. First, there's some amount was returned by me. Second, there is no lookout notice against me. That's all. Please. 1054 શું રાજીવ બે સાથે કરતું 1054 વકીલ શ્રી KR કટવાવાલા નથી લાગતા છે આમની મેં પ્લીઝ યુ અહીંયા સાહેબ અગાઉ 7 ઉમેદવારોની ક્રિમિનલ ફોર્ચ્યુનર અરજ નંબર 1005-23 અને 1008-2023 તે સાહેબ નામદાર કોર્ટમાં આગોતરા જામીન અરજી ચાલી ગયેલી છે સાહેબ. એમાં સાહેબ કેસની તમામ હકીકત અરજદારો તથ્ય સાહેબ નામદાર કોર્ટમાં તમામ પુરાવાનું સાહેબ મૂલ્યાંકન કરવામાં આવેલું છે અને પછી નામદાર કોર્ટે સાહેબ નામંજૂર કરેલી છે સાહેબ. અહીંયા સાહેબ હાલના અરજદારે મરણ જનારને સાહેબ સુસાઇડ કરવા અંગેનો દુષ્પ્રેરણ કર્યા અંગેનો સાહેબ પ્રાઇમા ફેસી કેસ છે સાહેબ. હાલના અરજદાર અને સહતોહમતદારોએ સાહેબ મરણ જનાર પાસેથી 2,40,50,000 જેટલી માતબર રકમ છેતરપિંડીથી મેળવેલા અને મરણ જનારે સાહેબ વારંવાર રકમ મેળવવાના પ્રયત્નો કરેલા, પરંતુ આરોપીઓએ પૈસા પરત નહીં આપી મરણ જનારને આત્મહત્યા કરવા દુષ્પ્રેરણ કરેલ અને જે અંગે સાહેબ મરણ જનારે સુસાઇડ નોટ લખી આત્મહત્યા કરેલી છે સાહેબ. અહીંયા સાહેબ મરણ જનારના સુસાઇડ નોટ
જે કપડામાંથી જે મળી સુસાઇડ નોટ એ સિવાય પણ સાહેબ ફાઇલમાંથી જે કાગળો મળ્યા એમાં સાહેબ 17 પેજની એક સાહેબ સુસાઇડ નોટ પણ છે સાહેબ, ને એમાં તમામ વિગતનો ઉલ્લેખ છે, કને કેટલા પૈસા આપ્યા, ક્યારે મળ્યા, ને તમામ એ સાહેબ FSL માં મોકલી આપ્યું છે ને એની સાહેબ તપાસ ચાલુ છે સાહેબ. અહીંયા સાહેબ જે કોલ ડિટેલ મેળવી એમાં સાહેબ નિલેશ ત્રિવેદી સાથે મરણ જનારે સાહેબ કુલ 43 વખત વાતચીત કર્યાનું પણ સાહેબ આવેલું છે. અને બીજું કે સાહેબ બનાવવાળી જગ્યાએ સાહેબ CCTV કેમેરા મૂકેલા હતા અને એનું રેકોર્ડિંગ થયેલ ડેટા સાહેબ DVR નંગ 2 માં સાહેબ તપાસના કામે સાહેબ કબજે લીધેલું છે સાહેબ, ને એ સાહેબ FSL ગાંધીનગર મોકલી આપ્યું છે. ને એમાંથી સાહેબ પણ વધુ પુરાવા મળવાની શક્યતાઓ છે સાહેબ. એટલે પ્રાઇમા ફેસી સાહેબ અત્યારે કેસ છે અને તપાસ હજી ચાલુ છે સાહેબ. એ સંજોગોમાં સાહેબ આગોતરા આપી ના શકાય. અને બીજું સાહેબ તપાસ કરનાર અધિકારીએ સાહેબ ઇપિકો કલમ 306 ની સાથે 406, 420, 120 B નો સાહેબ ગુનો બનતા હોવાનું પ્રાઇમા ફેસી જણાઈ આવતો સાહેબ કલમ ઉમેરવાની સાહેબ તજવીજ એમને કરેલી છે સાહેબ, ને રિપોર્ટ પણ આપવાનો છે સાહેબ. એટલે હાલના સંજોગોમાં સાહેબ આગોતરા જામીન ના મંજૂર કરવા વિનંતી છે. બીજું સાહેબ એમને મેડિકલ ગ્રાઉન્ડ ઉપર જે કીધું એ સાહેબ બ્લડ સુગર ને તો અત્યારે બધી ઉંમરમાં 40-45 થાય એટલે બ્લડ સુગર ને બધું ચાલુ થઈ જતું હોય છે. એ પ્રોપર રીઝન નથી. 40 છે, 37 વર્ષની ઉંમર બતાવે છે. તમારું ફોર ઓર્ડર્સ બંને જામીન અરજી કાલે એક ઓટોમેટિક સુનાવણી માટે તો સાહેબ બીજા કેસમાં આવ્યું ને સાહેબ જવા દો. હા, બંને પેલી કાલે સુનાવણી માટે, આ કાલે ઓર્ડર માટે. હા, બંનેનું એફિડેવિટ આપી દીધું છે. 108 આવી જાવ શોર્ટ છે એટલે નિવેદન 108 NJ બારોટ તમારા નહીં હોય. NJ બારોટ તમારે નો ક્રોસ છે NJ બારોટ ના જોવાય. 108 मनोज कुमार नरसिंह भाई आदरेजिया, उम्र वर्ष 52, PSI पुलिस सब इंस्पेक्टर, हाल में गायकवाड़ हवेली पुलिस स्टेशन अमदावाद शहर. अमदावाद शहर अमदावाद. फोटो बोलीस तो भगवान सर થોડું ઉપર કરી લો. આમ માઈક તમારી નામ હોવાનું પડે. जी सर. બીજા સાક્ષી છે એમને બચાવી રાજુભાઈ આદરેજી બે જણા છે ને. ASI મકબૂલ ખાન
પંચમહાલ બજેલું છે ને? બધા તો તમારે છે ને પીએસઓ ને બજેલું છે, આયેલા છે, આવ્યા છે. આયેલા છે. અને તે યુએ દરમિયાન ત્રિવેદી અમારા છે, પોલીસ એમનું સ્ટેશનમાં છે. અમોત નંબર 6/2020 સીઆરપીસી કલમ 174 મુજબની તપાસ કોણ કરતા હતા તમારા લોકો? રાઠોડ સાહેબ હતા. જો આખું નામ એમાં યુએ ત્રિવેદીને સોંપેલું છે. જી સર. અકસ્માત મોતની તમારે 2 નંબરનું ડોક્યુમેન્ટ છે ને, એમાં યુઓ ત્રિવેદીને હાલ સોંપેલું. સોંપેલી છે, પણ એ સાહેબ પહેલી તપાસ રાઠોડ સાહેબે કરી છે, રૂબરૂ દાખલ કર્યા, પછી તપાસ રાઠોડ સાહેબ હતી, પછી ત્રિવેદી સાહેબને સોંપેલ છે. પીએસઓ ના સ્ટેટ ડાયરીમાં એ જ નોંધ છે. કોણ કરતા હતા તમારા લોકો? ત્રિવેદી સાહેબ હતા. આખું નામ લખો. યુ ત્રિવેદી સાહેબ. યુ ત્રિવેદી ત્રિવેદી યુઓ યુઓ ત્રિવેદી પીએસઆઈ હતા. પીએસઆઈ સર પીએસઆઈ હતા. પીએસઆઈ શ્રી યુઓ ત્રિવેદી. કરતા હતા, એટલે એ રજા ઉપર એમની પાસેથી તમને હા, મેં ફક્ત સાહેબ 2 સ્ટેટમેન્ટ લીધેલા છે. કરતા હતા, પણ આ ઇસ્યુ એ કોઈ બહાર ગયેલા હતા હા, રજા, એ કઈ રજા પર ગયા અને ચાર્જ મને આપેલો. અને તેઓ રજા ઉપર જતા તપાસ અમોને મળેલી, અને તપાસના કામે અમે તારીખ 14/6/2020 ના રોજ ના રોજ ગણપતભાઈ છગનભાઈ વાલ્મીકી તેમજ રૂખીબેન ગણપતભાઈ વાલ્મીકી બંને જણાના નિવેદનો અમોદના કામે લીધેલા. પછી હાજર થતા તપાસ તને સોંપી દઉં. પરત જે તે આયુના પરત સોંપી દીધી. એટલે ત્રિવેદી સાહેબ હાજર. હા, ત્રિવેદી સાહેબ. ત્યારબાદ અમોદની તપાસ કરનાર અને સામાવાળા એ મીન્સ કે મૂળ ફરિયાદી એમના ક્રોસ ફરિયાદ હતી સાહેબ, અને એ અમારા ઘરે મીન્સ કે જે લક્ષ્મણજી મેરુજી ઠાકોર જે અરજદાર એક છે યોનો, એના ભાઈ વીરસંગજી એમના ઘરે સાહેબ આ કામના મૂળ ફરિયાદી અને એમના સાથેના બીજા કુટુંબી ભાઈઓ એ અમારા ત્યાં આવેલા, અને અમારે ત્યાં પૂછપરછ કરી કે અને આક્રમક રીતે કે એમના કુટુંબમાં એક દીકરી એ અમારા કુટુંબના એક ભાઈ જોડે જતી રહી મિસ, તો એ બાબતમાં સાહેબ તકરાર થયેલી, અને તકરારમાં ઉગ્ર સ્વરૂપ એમ લોકોએ ધારણ કર્યું, અને એ લોકોએ આ કામના જે આરોપી નંબર 1 ખરા એમના ઉપર તીક્ષ્ણ હથિયારો વડે હુમલો પણ કરેલો. આ દરમિયાન અમે લોકો છોડાવવા આવ્યા, અને અમારું પણ અહીંયા આ કામમાં ક્રોસમાં સાહેબ ફરિયાદમાં નામ આવી ગયું છે. ટૂંકમાં કહું તો સાહેબ ટેરિટરીનો ગ્રાઉન્ડ સાહેબ માગીએ છીએ યોનર, કારણ કે આ કામના જે આરોપી નંબર 1 ખરા ઠાકોર વીરસંગજી મેરુચી એમને સાહેબ પરચુર અરજી નંબર 984/2023 થી સાહેબ નામદાર કોર્ટે સાહેબ જામીન ઉપર મુક્ત કરેલ છે યોનર. નામદાર કોર્ટ જે પણ શરતો આપશે એ સાહેબ અક્ષર સાહેબ પાલન કરવા માટે સાહેબ અમે રાજી ખુશી છીએ યોનર. એટલે સાહેબ જામીન ઉપર મુક્ત કરવા માટે સાહેબ મહેરબાની થશે સાહેબ. અરજદાર નંબર 1 લક્ષ્મણજી છે, 2 આકાશજી લક્ષ્મણજી એટલે પિતા પુત્ર થાય છે, ચંદનજી રાજુજી એ એમના કુટુંબી ભાઈ થાય છે, અને એમનો જે મેઇન જે આ કામમાં જે આરોપી જે છે ઠાકોર વીરસંગજી એ ક્રોસ ફરિયાદ છે એનો, એમને સાહેબ જામીન મંજૂર કરેલ છે નામદાર કોર્ટે 984/2023. સાહેબ સામાન્ય ઘરના વ્યક્તિ છીએ યોનો,
જેલમાં રહેવાથી સાહેબ અમારા પશુપાલન ખેતી બધું નષ્ટ થઈ જાય તેમ છે યોનર, અને અમારા પરિવારને સાહેબ ભૂખે મરવાનો સમય આવે તેમ છે યોનર. એટલા માટે સાહેબ બોલો બીજી પદ્ધતિ. જી સર. સર આમાં સૌથી પહેલું નામદાર કોનું ધ્યાન દોરું, ક્રોસ ઓફેન્સ છે સર. એટલે આરોપીની ફિઝિકલી હાજરી ત્યાં છે જ. હવે આ કામે સાહેબ જે ઇન્જર્ડ પર્સન છે શાહેદ વિક્રમજીની સાહેબ પોઝિશન અત્યારે હાલ બી અનકોન્શિયસ છે અને હોસ્પિટલાઇઝ છે અને ડિસ્ચાર્જ કર્યા નથી. એની પરિસ્થિતિ બહુ નાજુક પરિસ્થિતિ છે, કારણ કે જે ધારિયાનો બ્લો વાગ્યો છે ને એના કારણે હાલ પણ એ સાહેબ કોમાની પોઝિશનમાં છે અને ઇન્ડોર પેશન્ટ તરીકે છે. એનું મેડિકલ સર્ટિફિકેટ પણ સાહેબ આ કામે રજૂ કરેલું છે. નંબર 2, 3, 4 નાઓનો રોલ પણ સાહેબ ગળદાપાટું મારવાનો અને ઈજાઓ પહોંચાડવામાં છે જ એમનું. અહીંયા આગળ સાહેબ તપાસ ચાલુ છે આ કામે, અને બંને પક્ષના એક જ ગામના છે. એટલે હાલ જો સાહેબ બેલ ઉપર રિલીઝ કરવામાં પણ આવે તો પણ પરિસ્થિતિ પાછી ગંભીર થવાની શક્યતા છે. અને સૌથી મહત્વની વાત સાહેબ કે એક જે ઇન્જર્ડ પર્સન છે એને સાહેબ હજી ડિસ્ચાર્જ કર્યા નથી. એટલે એની પરિસ્થિતિ કાલે શું છે એ ફાઇનલ કન્ક્લુઝન સાહેબ હાલ ડિસિઝન પણ લઈ શકાય એવું નથી. અને ઇન્વેસ્ટિગેશન સાહેબ બાકી છે અને ચાર્જશીટ પણ થયું નથી. આ સંજોગો સાહેબ જોઈએ અને 307 છે એટલે સાહેબ 10 to ઇન્જરીનો કેસ છે, એટલે 10 to લાઈફનો કેસ, એટલે ગ્રેવિટી ઓફ ઓફેન્સ પણ જોઈએ. તો આ બધા સંજોગોમાં સાહેબ આરોપીને સાહેબ બેલ નહીં આપવા મારી નામદાર કોર્ટની વિનંતી. વિક્રમજી હોસ્પિટલાઇઝ છે? છે સાહેબ, છે હોસ્પિટલાઇઝ છે અને એ પોતે અનકોન્શિયસ છે, હજી ભાનમાં પણ નથી આવ્યા. એફિડેવિટમાં પણ સાહેબ જણાવ્યું છે લાયન્સ હોસ્પિટલમાં છે ઇન્ડોર પેશન્ટ તરીકે. એકાદ મહિનાથી સાહેબ જેલમાં છીએ ઓનર, અને નામદાર કોર્ટ તાલુકા બાર અથવા જિલ્લા બાર રહેવાની કોઈ એના અંદર કોઈ જામીનગીરીના અંદર કોઈ શરત આવશે સાહેબ, એ પણ સાહેબ અમે એક્સરસાઇઝનું સાહેબ પાલન કરીશું. આ તો એક પરિવારનો કે તો એક ગામમાં રહેશે એવો કોઈ પ્રશ્ન આવે છે એટલે યોનર જે હથિયાર હતા બીજું કોઈ પણ રજૂ કરવાનું હતું એ બધું કામગીરી પૂરી થઈ ગઈ યોનર. એવા સંજોગોમાં સાહેબ કાલે ઓર્ડર માંથી. જી સર. જી સર. એમાં અપિયર થાવ પછી દલીલ જ કરવાની છે. લીગલ માં ગયા હતા ને તમે
તમે પર્સનલ કેપેસિટીમાં અપિયર થાવ છો કે લીગલમાં આવો છો? ના, personal case. હા, કારણ કે એ તો લીગલમાં મૂક ને. લીગલમાં એમને try કર્યો સાહેબ. હા. તો કોઈ એનું આવવા તૈયાર નહીં. આમાં કેવું છે અને હું indirectly તો હું લીગલમાં જ કહેવાઉં. તો તમને હું કહી દઉં આમાં મિસ્ટર ટીનવાણી, આમાં છે ને ટ્રાયલ કોર્ટે એને સજા કરી છે, અપીલમાં બી એને એની સજા તો માની છે. હવે ખાલી એને સજાને સાંભળવા માટે મારા અપીલ કોર્ટના ઓર્ડરમાં મેં ટ્રાયલ કોર્ટને કીધું હતું. એની સામે એ લોકો હાઈકોર્ટમાં ગયા છે અને હાઈકોર્ટે એવું કીધું છે કે એપેલેટ કોર્ટ સજા માને છે તો એપેલેટ કોર્ટે ટ્રાયલ કોર્ટમાં નિર્દોષ છૂટેલો છે. ટ્રાયલ કોર્ટમાં સાહેબ એક્વિટલ આપી દીધું. પછી એની સામે મેં સજા કસૂરવાર ઠેરવ્યો છે. સજા માટે સાંભળવા ટ્રાયલ કોર્ટમાં મોકલ્યું હતું, એની સામે એ લોકો હાઈકોર્ટમાં ગયા. હાઈકોર્ટે એવું કીધું કે જો અપેલેટ કોર્ટ એને કસૂરવાર માનતી હોય તો અપેલેટ કોર્ટે સજા માટે સાંભળવાનું. એટલે અત્યારે ખાલી ક્વોન્ટમ ઓફ પનિશમેન્ટની જ વાત છે. અપીલની તો આખી દલીલો થઈ ગઈ છે, એટલે વેધર ઇઝ ગિલ્ટી ઓર નોટ ગિલ્ટી એની તો તમારે કોઈ દલીલ આવે જ નહીં. એ માની લીધું છે અને એ વસ્તુ હાઈકોર્ટમાં એ લોકો ચેલેન્જ કરી છે, પણ દેટ ઇઝ નોટ, એવું નથી આવ્યું હાઈકોર્ટમાંથી કે એને કસૂરવાર નથી માનવાનું. હાઈકોર્ટમાંથી જે આવ્યું છે એ ફક્ત ક્વોન્ટમ પૂરતું આવ્યું છે. એટલે અત્યારે તમારે ખાલી ક્વોન્ટમની દલીલો જ કરવાની આવે. એના માટે તમને સમય જોઈએ તો 3 વાગ્યા સુધીનો ટાઈમ આપું. 465 આ રેલો 465 468 477 471. પેલા ગામના કામો છે ને, પંચાયતના કામોનું છે ને કઈ કામ? હા, અહીં જ છે સાહેબ, એ જ મેટર છે. રસ્તાના સાહેબ કે ચલો ત્યારે અમે થોડો ટાઈમ આપો તો સરકાર થોડું જે બધું શું કરવું આપણે વિચાર કરી લઉં. વેધર પ્રોમિશન માટે શક્યતા થશે નહીં એટલું પણ હું જોઈ લઉં. ભલે એટલા માટે આપણે મેં આ ટાઈમ આપ્યો. 2 દિવસનો ટાઈમ આપીશું, ઘણથી વધારે નહીં. કારણ કે એમાં મને લાગે આપણને ટાઈમ લિમિટ છે હાઈકોર્ટમાંથી. તમે જોયો છો ઓર્ડર બીજી પટેલ હાઈકોર્ટનો ટાઈમ લિમિટ છે કઈ કે નથી? મારી પાસે સાહેબ એમણે જે કોપી હું જોઈ લઉં. હું હાઈકોર્ટનું જે ડાયરેક્શન કોપી મને નથી. જો ટાઈમ લિમિટ હશે ને તો નહીં આપી શકું, જો હશે નહીં હોય તો પછી મને તમને ટાઈમ આપવામાં કઈ વાંધો નહીં. The exercise of passing the order of sentence be completed as expeditiously as possible. એટલું લખેલું છે. સમય મર્યાદા કહેવાય. તમને બહુ સમય ના આપી શકું એટલે 2 દિવસનો આપીશ ટાઈમ, વધારે નહીં આપું. 1 વીક નું નહીં આપી શકું મિસ્ટર ટીનવાણી. હું તમને જો આજે 3 વાગ્યા સુધીનો ટાઈમ આપતી હતી, એના બદલે 2 દિવસનો આપું છું. હું તમને હમણાં 3 વાગે જ કહેતી હતી સજા માટે સાંભળવા, પણ હવે તમને મેં 2 દિવસ તો કીધું ને. ઓલરેડી 2 મુદત થઈ ગઈ છે. આરોપી વકીલ કરવામાં જ વધારે સમય કરે છે અને આવી ફેક્ટ કહેતો હશે એટલે કોઈ હાથ નહીં નાખતું હોય, તમે નાખ્યો એ ઘણી સારી બાબત કહેવાય. એ કદાચ લીગલ ના પેરીફેરીમાં ફોલ નહીં થતો હોય ને તો લીગલ વાળા ના પાડી શકે. That is very noble on your part. લીગલમાં કદાચ ક્રાઇટેરિયામાં નહીં પડતા હોય લીગલ એડના, નહીં તો લીગલ ડીએલએસએ વાળા ના પાડી શકે અને અમે નથી આવું. પેનલ તો હવે છે જ નહીં. ક્રિમિનલ માટે તો એ લોકો એલએડીસી માંથી જ કોઈ એકને એમને લેવાના હોય અને એ લોકો ના ન પાડી શકે. કદાચ આ લીગલ એડ ના ક્રાઇટેરિયામાં નહીં પડતા હોય એવું હોય. મિસ્ત્રી જસવંતભાઈ એવું નામ છે ને? એમાં સાહેબ અમારા આરોપી નંબર 3 નામદાર કોર્ટે નિર્દોષ છોડેલા છે. સાહેબ હાજર રહેવું પડે, ઉંમર લાયક છે. એમને ના હાજર રાખતા. એમની જરૂર નથી.
એમને- નામદાર કોર્ટે નોટિસ કાઢેલી છે. અચ્છા એ તો બરોબર. હા, એટલે હવે આવતી મુદતે એમને ના હાજર રાખતા, ફક્ત નંબર 1 ને હાજર. હાજી. 26/7. જી સર. પૈસા ડિપોઝિટ કરવા માટે 20% આપનો ઓર્ડર છે તે મુજબ મેં ડિપોઝિટ કરવા માટે અરજી આપી ડિપોઝિટ કરે કયા કામમાં? કામ બોર્ડ પર લેવાનું છે. ભલે. હા. તમારે દલીલ માટે લાવ એ ત્રણેય કામ મને બતાવો છો રાજુ. ત્રણેય જીબી વાળા કામો બતાવો. હા. બંને સાહેબ સ્ટુડિયો ટાઈપ જ છે, એક જ ટાઈપ. હા, હું જોઈ લઉં કામ, મને લાગશે તો હું જી તમને સર. કહું છું ને, તો પછી હું તમને તારીખ આપું. આમ તો સર હાઈકોર્ટે ભલે ઓર્ડર કર્યો આવ્યો એપેલેટ કોર્ટે જે હિયરિંગ કર્યું બટ આપનો જે અગાઉનો ઓર્ડર હતો ને એ બિલકુલ બરાબર હતો અને સુપ્રીમ કોર્ટનું મેં જજમેન્ટ મારું જોયેલું છે કે નીચેનું એક્વિટલ સુપ્રીમ કોર્ટ સુધી ગયું એ સુપ્રીમ કોર્ટે એવું કીધું સજા માટે તમારે ટ્રાયલ કોર્ટમાં સાંભળવા માટે જાઓ એટલે આપનો ઓર્ડર જે તે બરોબર હતો પણ આ તો હાઈકોર્ટે પછી કઈ આવું ઓર્ડર કર્યો એ જ મને એક નવાઈ લાગી છે. હાઈકોર્ટે કીધું એ બરાબર ના, એ મારા બિલકુલ માટે. બરાબર છે. હું માનું છું કે હાઈકોર્ટે કીધું બરોબર છે પણ રિયલમાં આપ સહી હતા. મેં જજમેન્ટ સુપ્રીમ કોર્ટનું એ રીતનું જ જોયેલું હતું મંચાણ લીધેલું. સંવિધાન ઓર્ડર માટે. ચૌદાંટ ઓર્ડર માટે જોઈ લઉં તમારે. ચેકિંગ ક્યારે થયું છે તમારે મિસ્ટર સૈયદ? ચેકિંગ ક્યારે થયું છે? સવારે 7 વાગે કે સાંજે? સવારે 7 વાગે. 14 ઓર્ડર માટે તમે બોલો, દલીલ કરવાની છે? રેકર્ડ તો આવી ગયું હશે. રેકર્ડ આવી ગયું? હા, તો આમાં બી 11 9 રાખો એમ. ભલે રિપોર્ટ આપી દેજો. સારું થઈ ગયું.